हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आज आ विडियो थ्रू તમને સમજાવીશ કે મેં નીચે પાયથનની પેટર્ન મેં જે ડ્રો કરેલી છે એને આપણે પાયથન પ્રોગ્રામિંગનો યુઝ કરીને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તે હું તમને ડિટેલ્સમાં સમજાવીશ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તમે એક ઓનલાઈન gdb.com નામનું એક પાયથન કમ્પાઇલર ઓનલાઈન ચૂઝ કરી લીધું છે. તો હવે હું અહીંયા ફોર લૂપનું કામકાજ ચાલુ કરી દઈશ. તો સૌથી પહેલાં તમે આઉટર ફોર લૂપ લઈ લીધી. ફોર એક્સ ઇન રેન્જ 1 to 6, ધેન આફ્ટર આવશે સેમિકોલન. Then after આવશે for y in range, then આવશે 1, then આવશે again x plus 1 and then after આવશે semicolon. હવે હું પ્રિન્ટ કરાવીશ print x. હવે 1 2 2 3 3 3 4 4 4 4 and 5 5 5 5 આ એકચ્યુઅલી રો ફોર્મમાં આપેલ છે. ધેટ્સ વાય હું અહીંયા પ્રિન્ટ x કરાવડાવીશ and equal to ડબલ ઇન્વર્ટેડ કોમા આવશે blank. then after આઉટર ફોર લૂપ છે એમાં હું પ્રિન્ટ કરાવડાવીશ ઓનલી कर्ली ब्रेकेट ब्लैंक पेरेंथेसिस आवशे. हवे जे एक्स वाली फॉर लूप छे ए रो रिप्रेजेंट करशे एंड वाय वाली फॉर लूप छे ते कॉलम रिप्रेजेंट करशे. जे हूँ अहींया ऑलरेडी एज एंड पायथन कमेंट हूँ अहींया साइड में लखुं छुं. पायथन कमेंट ने हेशटेग थी लखवामां आवे छे ते नोट करीने राखजो. हवे जे आ प्रोग्राम छे एने हूँ रन करावडावीश.